ધ્રાંગધ્રાના દયાવાન ગ્રુપના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ 400 મુસ્લિમ ભાઈઓના રોજાનો ઇફ્તાર કરાવીને કોમી એકતાને મિશાલ કાયમ કરી. ધ્રાંગધ્રામાં દરેક પ્રસંગોની સેવાસભર ઉજવણી કરવા માટે જાણીતા દયાવાન ગ્રુપ દ્વારા દિલ્હી દરવાજા જોગ્યા કુવા પાસે 400 મુસ્લિમ ભાઈઓનું રોજાનો ઇફ્તાર કરાવીને ખુદાની બંદગી કરીને કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓએ પણ ભાઈચારાની ભાવનાથી આ પ્રસંગને ભાવભેર માણ્યો હતો. ભારતના અનેક ધર્મોના સહ અસ્તિત્વમાં ઉપવાસ કે રોજા જેવી ધાર્મિક માન્યતાઓ પણ દેખાય છે, ત્યારે મુસ્લિમ સમાજના પવિત્ર માસ એટલે રમજાન માસના 27મા રોજ દયાવાન ગ્રુપ દ્વારા ઇફ્તાર પાર્ટી યોજી હતી, જેમાં અંદાજિત હિન્દુ મુસ્લિમ સાથે મળીને 400 જેટલા લોકોએ રોજું ખોલ્યું હતું. ત્યારે ધ્રાંગધ્રામાં અનેક સેવાકીય કાર્યોમાં હર હંમેશા અગ્રેસર રહેતા દયાવાન ગ્રુપ દ્વારા ગ્રુપના મુન્નાભાઈ રબારીની આગેવાનીમાં રમજાન માસ નિમિત્તે ધ્રાંગધ્રા શહેરના દિલ્હી દરવાજા પાસે 400 મુસ્લિમ બિરાદરોને રોજાનો ઇફ્તાર કરાવીને ખુદાની બંદગી કરી ભારતીય સંસ્કૃતિ અનુરૂપ વિવિધતામાં એકતા દર્શાવી સર્વધર્મ સંભાવનાની ભાવના પ્રગટ કરી હતી. દયાન ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રામાં 27મા રોજાનું આયોજન કર્યું છે, જેમાં 350-400 માણસ હિન્દુ મુસલમાન હારે મળીને રોજુ ખોલી છે. અને આ અમે 5-6 વર્ષથી આયોજન કરી, જેમાં ભાઈચારો જોવા મળે છે, હિન્દુ મુસલમાન એક થાય. અને આવું આયોજન જો અમે કરી આવું બધા દેશમાં કરે તો આનેથી ને આગળ આપણો દેશ આગળ જાય છે. એટલે ધ્રાંગધ્રામાં 27મા રોજા દરમિયાન શાહરૂખ સિપાઈ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ ધ્રાંગધ્રા.